हेलो फ्रेंड्स, सुपर सहेलियाમાં પાછું સ્વાગત છે। હું પ્રીતિ પટેલ આજે વઘારેલી ઇડલી લઈને આવી છું। તો આપણે રાત્રે ઇડલી બનાવી હોય સાંજે અને વધી હોય તો બીજે દિવસે આપણે બહુ ખાવાનું મન નથી થતું એની જ આઈટમ, તો આપણે આને વઘારીશું। તો આને વઘારવા માટે આપણે આ રીતે નાના નાના પીસીસ કરી લઈશું। તો દરેક ઇડલીને પહેલાં આપણે આ રીતે કાપીશું, પછી એને આડા પીસીસ કરીશું। તો આ રીતે આપણે બધી જ ઇડલી કાપી લઈશું। તો ઇડલી મારી આ બધી રેડી છે। હવે આપણે એને વઘારીશું। તો સૌપ્રથમ આપણે કઢાઈ મૂકીને તેલ ગરમ કરીશું। તો આપણે વઘાર કરતાં પહેલાં ફરી એકવાર જોઈ લઈશું કે આપણે શું જોઈશે વઘારમાં। આ મેં કટ કરેલી ઇડલી છે, અડદની દાળ, લીલા મરચાં, લીમડી અને સાંભાર મસાલો। મેં શક્તિ સાંભાર મસાલો લીધો છે। આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે, પણ તમારે ત્યાં જે મળતો હોય તે વાપરવું। અને વઘારમાં આપણે થોડું પાણી એડ કરીશું, તો પાણી લઈશું। તો ચાલો લેટ્સ સ્ટાર્ટ ધ વઘાર। તો સૌ પ્રથમ આપણે વઘારમાં હિંગ નાખી દઈશું। હિંગ થોડી આગળ પડતી સારી લાગે છે, અને હિંગ આવી રીતે તેલમાં ફ્રાય થશે તો જ એને સુગંધ આવશે। હવે આપણે રાઈ નાખીશું, અડદની દાળ, થોડી આગળ પડતી હું નાખું છું, કારણ કે સોફ્ટ ઇડલી સાથે ચવાય છે તો સારું લાગે। થોડે આને ગુલાબી થવા દઈશું। આપણે તો એડ કરીશું ગ્રીન ચીલીઝ। અડદ તો થતી રહેશે। So now we'll add this green chili. હિંગની સુગંધ ખૂબ જ સરસ આવે છે। લીમડો પણ નાખી દઈશું। હવે આપણે શક્તિ સાંભાર મસાલો એડ કરીશું। શક્તિ સાંભાર મસાલો એડ કરી દીધો છે। હવે આપણે એમાં નાખીશું પાણી। પાણી નાખવાથી ઇડલી વધારે સોફ્ટ થાય છે। હવે આપણે એડ કરીશું ઇડલી। હવે આપણે ઉપરથી એડ કરીશું સોલ્ટ। સરસ એને હલાવી દઈશું। તમે પત્તરવેલિયા બી બનાવો, વઘાર થાય એટલે એમાં પાણી લીધો અને પછી પત્તરવેલિયા નાખો તો એકદમ સોફ્ટ થશે। એવી જ રીતે ઇડલી તો સોફ્ટ જ હોય છે, પણ આ રીતે વઘારમાં આપણે પાણી એડ કરીએ છીએ તો સરસ સોફ્ટ થઈ જાય છે। તો ફ્રેન્ડ્સ, આપણી વઘારેલી ઇડલી રેડી છે। વી કેન ગાર્નિશ ઇટ વિથ કોરિએન્ડર લીવ્સ। તો ફ્રેન્ડ્સ, તમને અમારી ઝટપટ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો। And keep watching all our videos. We update 3